जय श्री कृष्ण। हरि ओम श्री कृष्णम वंदे जगद्गुरु। मारा वाला गीता प्रेमी सज्जनो, आप सौનું આપણી ગીતા જ્ઞાન ગંગા ચેનલમાં હાર્દિક સ્વાગત છે। આપના સ્વાગતમાં મારા સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। વાલા મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ભગવાનના શ્રીમુખથી નીકળેલી દિવ્ય વાણીનો મહિમા તો અનંત છે, અપાર છે। હું માત્ર નિમિત્ત છું, તો પણ આ રાજ વિદ્યા છે, ગોપનીય વિદ્યા છે, સાથે સાથે અત્યંત પવિત્ર અને સૌથી શ્રેષ્ઠ, સૌથી ઉત્તમ વિદ્યા છે। આ વિદ્યા, આ જ્ઞાનની એક વિશેષતા છે કે પ્રત્યક્ષ ફળ દેનારી, યથાર્થ તરત ફળ આપવા વાળી, ધર્મ અનુકૂળ એટલે ધર્મમય છે, તથા જીવનમાં ઉતારવી અર્થાત તેનું આચરણ એકદમ સરળ તથા સંસારમાં રહીને પણ આચરી શકાનારી તથા માનવ માત્ર તેના અધિકારી છે। તો આવો આપણે સૌ સાથે મળી ખૂબ આદર અને શ્રદ્ધા ભાવથી ગીતા ગ્રંથના આજના શ્લોકનું રસપાન કરીએ। વાલા મિત્રો, આજે 9મો અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક નંબર 9। નચ માતાનિ કર્માણિ નિબંધન્તિ ધનંજય ઉદાસીન વદાસીન મસક્તમ તેષુ કર્મસુ। હે ધનંજય, એ કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીનની જેમ વર્તતો હોવાથી મુજ પરમાત્માને એ કર્મો બાંધતા નથી। મિત્રો, સ્વયં ભગવાનના શ્રીમુખથી નીકળેલી દિવ્ય ગીતા ગ્રંથની વાણી, શ્લોક ને પૂરી આદર અને શ્રદ્ધા ભક્તિ રહિત આપણે ભગવાનના શ્રીમુખથી શ્રવણ કરીએ। ભગવાન અહીં એ કહેવા માગે છે કે મને કર્મો કઈ રીતે બોધતા નથી। તો ભગવાન કહે છે કે હે ધનંજય, કર્મોમાં હું આસક્તિ રહીન અને ઉદાસીનના જેમ વર્તું છું। નચ માતાનિ કર્માણિ નિબંધન્તિ ધનંજય ઉદાસીન વદાસીન મસક્તમ તેષુ કર્મસુ। ભગવાન પોતાનો સ્વયંનો અનુભવ વર્ણતો માનવ જાતને એટલે કે આપણે બધાને કઈ રીતે કાર્ય કરવું અને કઈ રીતે કાર્યથી બંધન મુક્ત રહી શકાય તેનો અનુભવ, સ્વ અનુભવ આપણને દર્શાવે છે। અને એ રીતે આપણે પણ જો આચરણ કરીએ તો ભગવાનની જેમ આપણે પણ કર્મ બંધનથી મુક્ત રહી શકીએ। ભગવાન અહીં કહે છે કે મહાસર્ગના આદિમાં પ્રકૃતિને પરવશ થયેલા પ્રાણીઓની તેમના કર્મો અનુસાર વિવિધ પ્રકારની રચના રૂપી જે કર્મ છે તેમાં મારી આસક્તિ નથી, કારણ કે હું તે કર્મ પ્રત્યે ઉદાસીનના જેમ રહું છું। અર્થાત પ્રાણીઓ ઉત્પન્ન થતા હું હર્ષિત થતો નથી અને બધા જ પ્રાણીઓ પ્રકૃતિમાં લીન થતા હું ખિન્ન થતો નથી। ભગવાન અહીં આગળ કહી ગયા કે સમતા યોગ્ય ઉચ્ચતે, તો એ રીતે હર્ષના સમયે હર્ષ ન થવો અને દુઃખના સમયે દુઃખિત ન થવું એ ભગવાન અહીં ઉદાસીન ભાવ નામે પ્રસ્તુત કરે છે કે પ્રાણીઓ ઉત્પન્ન થવાથી મને હર્ષ થતો નથી અને બધા જ પ્રાણીઓ મારી પ્રકૃતિમાં લીન થતા હું ખિન્ન થતો નથી, કારણ કે પ્રકૃતિનું ઉત્પત્તિ, સ્થિતિ અને લય મારા જ દ્વારા થાય છે। મારા મોજ સ્થિત છે અને મારા મોજ લય થાય છે। તેનું કારણ પણ હું છું, ઉપાદાન કારણ પણ હું છું અને
તેનું લય કારણ પણ હું છું. હું હોવા છતાં પણ તેમની સાથે ઉદાસીનની જેમ વર્તન કરું છું. અર્થાત હું તેના સાથે જોડાતો નથી, અને હું તેના સાથે જોડાતો નથી એના કારણે કર્મોના બંધન મને લેતા નથી. દાખલા તરીકે મિત્રો, જાદુગર પોતાની માયાજાળથી બીજાને પોતાને માનસિકતા પોતે જે ઈચ્છે છે અનુરૂપ બીજાને બતાવી શકે, પરંતુ જાદુગર પોતે પોતાની માયાથી અળગો રહે છે, એના સાથે જોડાતો નથી. જેમ કોઈ રંગમંચનો કલાકાર પોતાની કલાકારી પોતાના શ્રેષ્ઠ અનુભવથી જે તે પાત્રને હુબહુ અભિનય જરૂર કરે છે, પરંતુ જે તે પાત્રથી પોતાને અલગ માને છે, અલગ રાખે છે. એવી જ રીતે અહીં ઉદાસીન વત પદ જે વત પ્રત્યય છે તેનો અર્થ જેમ થાય છે. આથી આ પદનો અર્થ એ થયો કે ઉદાસીનની જેમ. તો ભગવાને અહીં પોતાને ઉદાસીનના જેમ શા માટે પ્રસ્તુત કહ્યા? કારણ કે મનુષ્ય તે જ વસ્તુથી ઉદાસીન છે જે વસ્તુની તે સત્તા માને છે. અહીં એક સમજવા જેવી વસ્તુ છે કે જે ભગવાન કહે છે કે મનુષ્ય તે જ વસ્તુથી ઉદાસીન થાય છે કે જે વસ્તુની તે સત્તા માને છે, પરંતુ જે સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે તે ભગવાન સિવાય કોઈની પણ સ્વતંત્ર સત્તા નથી. એટલા માટે ભગવાન એ સંસારની રચનારૂપી કર્મથી ઉદાસીન તો શું રહે? આ પ્રશ્ન થાય. તો તેઓ ઉદાસીનના જેમ રહે છે, ભગવાન કહે છે. કેમ કે ભગવાનની દ્રષ્ટિમાં સંસારની કોઈ સત્તા જ નથી. આપણે આગળ જોયું કે જાદુગર પોતાની માયાજાળથી બીજાને પોતે જે ઈચ્છે છે એ વસ્તુ દર્શાવે છે, હાથોહાથ આપે છે, કોઈક સમય ખવડાવે પણ છે અને બીજાના મનમાં ઠસાવે છે કે આ જ વાસ્તવિક છે, આ જ સાચું છે. પરંતુ તે પોતાની માયાજાળથી વાકેફ છે કે આ ફક્ત માયાજાળ છે, બ્રહ્મ છે, હાથ ચાલાકી છે, આના સિવાય બીજું કશું જ નથી. આ કોઈ ઉપયોગી વસ્તુ નથી, આ ખાલી ટાઈમ પાસ મનોરંજન છે. વાસ્તવમાં તેની જાદુગરથી અલગ કોઈ સત્તા છે જ નહીં. તો ભગવાન અહીં આ જ સમજાવવા માંગે છે કે વાસ્તવમાં બધું જ ભગવદ સ્વરૂપ છે. જાદુગરની માયાજાળ જ છે, ફક્ત જાદુગર જ વાસ્તવિક સત્ય છે. એવી જ રીતે આ બધું ભગવાનનું જ સ્વરૂપ છે, તેની અલગ સત્તા છે જ નહીં, ફક્ત ભગવાન જ છે. એટલા માટે ભગવાન કહે છે કે આ બધું ભગવદ સ્વરૂપ છે, તેની સ્વતંત્ર કોઈ સત્તા છે જ નહીં. તો પોતાના સ્વરૂપથી ભગવાન શું ઉદાસીન રહે? એટલા માટે ભગવાન અહીં ઉદાસીનના જેમ નચામાતાની કર્માણી નિબંધંતી. તો પૂર્વ શ્લોકમાં ભગવાને કહ્યું કે હું પ્રાણીઓને વારંવાર રચું છું. એ રચનારૂપી કર્મોને અહીં તાની કહેવામાં આવે છે. તો તે કર્મો મને નથી બોધતા. કેમ કે એ કર્મો અને તેમના ફળો સાથે મારો કોઈ જ સંબંધ નથી. એવું કહીને ભગવાન મનુષ્ય માત્રને કર્મ બંધનથી છૂટવાની યુક્તિ બતાવે છે. પોતાનો જે રીતે મુક્ત રહેવાનો, કર્મ બંધનથી અલિપ્ત રહેવાનો જે અનુભવ છે પોતે છે એ કઈ રીતે રહેવાય એ યુક્તિ ભગવાન મનુષ્ય માત્રને બતાવે છે કે જેવી રીતે હું કર્મોમાં આસક્ત ન હોવાથી કર્મોમાં બંધાતો નથી, એવી જ રીતે તમે પણ માનવ માત્ર, તમે લોકો પણ કર્મોમાં અને તેના ફળમાં આસક્તિ ન રાખો. તો બધા જ કર્મો કરવા છતાં પણ તમે તેનાથી બંધાશો નહીં. એકદમ સહજ છે, સરળ છે, ને ભગવાન સ્વયં પોતાનો અનુભવ દર્શાવે છે ને એ દરેક જણ કરી શકે છે. તો તમે પણ લોકો કર્મોમાં અને તેમના ફળમાં આસક્તિ રાખશો તો તમે દુઃખી થશો અને વારંવાર જન્મવું પડશે અને મરવું પડશે. પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શરણમ. કાયમ કે કર્મોનો આરંભ અને અંત હોય છે તથા ફળ પણ ઉત્પન્ન થઈને નષ્ટ થઈ જાય છે, પરંતુ કર્મ ફળની ઈચ્છાનો કદી અંત થતો નથી. એના કારણે જ મનુષ્ય કર્મ બંધનમાં પડે છે. એ કેટલી વિચિત્ર વાત છે. કર્મ અને તેનું ફળ તો નાશવંત છે, પરંતુ ફલેચ્છા તેને મેળવવાની
ઈચ્છા જ નાશ નથી થતી જે બંધનનું કારણ બને છે, તેવી જ રીતે વસ્તુ નથી રહેતી પરંતુ વસ્તુનો જે સંબંધ છે તે રહી જાય છે. દાખલા તરીકે આપણે જન્મ થયો તો જન્મ થતાની સાથે જ માતા પિતા સાથે સંબંધ જોડાઈ જાય છે, ભાઈ બંધુ સાથે સંબંધ જોડાઈ જાય છે, તેમના પરિવાર સાથે સંબંધ જોડાઈ જાય છે. પછી આપણે પરણ્યા એટલે પત્ની લાયા તો પત્ની સાથે અને તેના સંબંધીઓ સાથે સંબંધ જોડાઈ જાય છે, પછી બાળકો સાથે, આમ સંબંધ વિસ્તૃત થતું જાય છે. વાસ્તવમાં કોઈ સંબંધ છે જ નહીં, કારણ કે જન્મ થયો કોનો થયો તો શરીરનો થયો, તો શરીરના શરીરના ઇન્વોલ્વ જે સંબંધો હતા એ જોડાઈ ગયા અને શરીર નષ્ટ થતા આપોઆપ એ સંબંધો નષ્ટ થઈ જવાના. દાખલા તરીકે પુત્ર ગુજરી જાય તો પુત્ર સાથેનો સંબંધ નષ્ટ થઈ જાય, પિતા માતા જો ગુજરી જાય, શરીર શાંત થઈ જાય તો તેના સાથે આપોઆપ સંબંધ ડિલીટ થઈ જાય. પત્ની નાશ થઈ જાય તો પતિ સાથેનો તેનો સંબંધ નાશ થઈ જાય અને જો પતિ નાશ થઈ જાય તો પત્ની સાથેનો તેનો સંબંધ નાશ. તો આમાં કોઈ ક્રિયા કરવાની જરૂર પડતી નથી. શરીર મળ્યું, જન્મ થયો, તેની સાથે આપોઆપ સંબંધ જોડાઈ ગયા અને શરીર છૂટી ગયું તો આપોઆપ સંબંધ છૂટા થઈ ગયા, તૂટી ગયા, નષ્ટ થઈ ગયા. તો કર્મબંધન મિત્રો કઈ રીતે થાય છે કે એના સાથે જોડાઈ જવું. દાખલા તરીકે પુત્ર થયો તો પુત્ર આવો જ થાય, પુત્ર સંસ્કારી જ થાય, પુત્ર આ રીતે જ ભણે, પુત્રને આ રીતે જ આજ્ઞાકારી થાય, પુત્ર મારું ભરણ પોષણ કરે, પત્ની મળી તો પત્ની આજ્ઞાકારી જ હોય, પત્ની મારું કહ્યું જ કરે, મારી સેવા ચાકરી કરે. માતા પિતા તો માતા પિતાનું ભરણ પોષણ આવું જ થાય. માતા પિતા ઈચ્છે કે પુત્ર મારું ભરણ પોષણ કરે. તો જે આ જે ઈચ્છાઓ છે અને ઈચ્છા પૂર્તિની જે ફલેચ્છા રાખીએ છીએ કે આવું જ ફળ મળે, મારું જ ધાર્યું થાય. તો આ જે મિત્રો ટૂંકમાં સીધી સાદી ભાષામાં કે મારું ધાર્યું થાય એ જ બંધનનું કારણ છે. વાસ્તવમાં ક્રિયાઓ સતત ચાલુ રહે જ છે, ક્રિયાઓ અટકી શકતી નથી, કારણ કે પ્રકૃતિ અને શરીર બંને પરિવર્તનશીલ છે, સતત ક્રિયાશીલ છે, સતત ક્રિયાઓ ચાલુ જ રહે છે. સાથે સાથે બીજું કે આપણું ધાર્યું કશું જ થતું નથી, ધાર્યું ધણીનું થાય છે, આપણે બધા જ જાણીએ છીએ. પરંતુ આપણે કેમ એનાથી સુખી દુઃખી થઈએ છીએ કે આપણે એવું ઈચ્છીએ છીએ કે ધાર્યું અમારું થાય. અને મિત્રો જો સહજ ભાવે તમે સમજો ને તો ધાર્યું ધણીનું થાય અથવા ધાર્યું આપણું થાય એ વાસ્તવમાં મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન. તો આપણે પણ પરમાત્માના સનાતન અંશ છીએ. તો જે કુદરતમાં થાય છે, જે જગતમાં થાય છે, ધાર્યું આપણું જ થાય છે, પરંતુ આપણે આપણી મતિ અનુસાર ધાર્યું કરવા માગીએ છીએ. જે મતિ પ્રકૃતિની છે, આપણી નથી. તો પ્રકૃતિની મતિ અનુસાર તો નષ્ટ થવા વાળું જ મળવાનું ફળ, કોઈ શાશ્વત ફળ આપણને મળવાનું નથી. તો શાશ્વત ફળ તો વહેલું મળ્યું, જે મળ્યું છે એ છૂટવાનું મિલન છે તો વિયોગ છે. પત્ની આપણને મળી છે તો પત્ની વહેલી છૂટશે કો તો આપણે વહેલા છૂટી જવાના. પુત્ર આપણને મળ્યો છે તો પુત્ર વહેલો છૂટી જવાનો કો તો આપણે છૂટી જવાના. માતા પિતા આપણને મળ્યા છે તો માતા પિતા છૂટી જવાના કો તો આપણે શું. તો આ જે સંયોગ થયો છે તો મિત્રો 100% સમજી લેવાની જરૂર છે. ને આપણે બધા જ જાણીએ છીએ કે સંયોગ છે તો વિયોગ નક્કી જ છે, પરંતુ આપણે શું માનીએ છીએ કે વિયોગ ન જ થાય. તો આ આપણી મૂર્ખામી છે, આપણી બેવકૂફી છે. તો આ જ બંધન છે ને આ જ મુક્તિ છે. ખાલી સહજ સ્વીકારી લો, તેનો ઉપયોગ કરી લો. એવું નથી કે પત્નીની સાથે વ્યવહાર ન કરો, બાળકની સાથે વ્યવહાર ન કરો, માતા પિતાની સાથે વ્યવહાર ન કરો, સંબંધીઓ સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે વ્યવહાર ન કરો, પરંતુ ઉદાસીનની જેમ વ્યવહાર કરો. ભગવાન જે રીતે કહે છે તે રીતે, કે ભગવાને સૃષ્ટિની રચના કરી, સૃષ્ટિ એમનાથી ઉત્પન્ન થઈ, એમના મોજ સ્થિત છે ને એમના મોજ વિલીન થઈ જવાની. એ રીતે આ શરીર સાથે કુટુંબ છે જ. તો કુટુંબની જે જવાબદારી છે, ભરણ પોષણ કરો, તેમની સાથે હસો બોલો, હરો ફરો, એનાથી ભગવાનને કોઈ તકલીફ નથી અને કોઈ સંત પુરુષને, સાચા સંત પુરુષને તકલીફ નથી, કોઈ
સાધુ પુરુષને તકલીફ નથી, શાસ્ત્રોને તકલીફ નથી. તકલીફ એ જ વાતની છે કે તમે તેનાથી આસક્ત ન થાઓ, એનાથી પરવશ ન થાઓ. અને પરવશનો મતલબ એ નથી કે તમે એના સ્વામી બની જાઓ, કે પત્ની મારું જ કીધું કરે, પતિ મારું જ કીધું કરે, બાળક મારું જ કીધું કરે, બસ જે થાય એ સ્વીકારી લો, ધાર્યું ધણીનું થાય. અને મિત્રો, એના વિના છૂટકો પણ નથી. ધાર્યું એનું જ થાય છે, આપણું તો થતું નથી. આપણે ખાલી મારું ધાર્યું થાય, મારું ધાર્યું થાય, એના કારણે સુખી અને દુઃખી થઈએ છીએ. જો આપણે ઈચ્છ્યું એ થઈ ગયું તો આપણે સુખી થઈ જઈએ છીએ, અને આપણે ઈચ્છ્યું એ ન થયું તો આપણે દુઃખી થઈ જઈએ છીએ. તો સુખ દુઃખ આપણે ઉત્પન્ન કર્યું છે, કર્મોનું ફળ આપણે ઉત્પન્ન કર્યું છે. આમાં ભગવાન કે ભગવાનની પ્રકૃતિનો કોઈ જ દોષ નથી. બંધન પણ આપણે જાતે સ્વયં બંધાણા છીએ, આપણને કોઈએ બોધ્યા નથી. કારણ કે આ મારું અને તારું જે માનીએ છીએ કે મારી પત્ની આની સાથે ના બોલે, મારું છોકરું આવું વર્તન ના કરે, મારું છોકરું, હા, એનો કહેવાનો મતલબ એ નથી કે તમે એ જે કરે એ, પરંતુ વાસ્તવમાં આ જ સત્ય છે. સૌના સ્વભાવ પ્રમાણે દરેક પ્રાણી, પછી મનુષ્ય હોય કે પ્રાણી, પોતાના સ્વભાવ પ્રમાણે જ વર્તન કરશે. તમે પણ તમારા સ્વભાવ પ્રમાણે જ વર્તન કરશો, તો પછી આમાં ખોટું કે સાચું શું છે? બસ સ્વીકારી લો. પોતાની જાતને જેવા છો તેવા સ્વીકારી લો, અને સામાન્ય પણ જેવા છે તેવા સ્વીકારી લો. બસ ટાઈમ પાસ, મનોરંજન એની સાથે ના જોડાશો. કારણ કે જે છોડીને જવાનું જ છે, તો પછી ક્યાં સુધી પકડી રાખ? તો ભગવાન અહીં મનુષ્ય માત્રને કર્મ બંધનમાંથી છૂટવાની યુક્તિ બતાવે છે કે જેવી રીતે હું કર્મમાં આસક્ત ન હોવાથી કર્મમાં બંધાતો નથી, તેવી જ રીતે તમે લોકો પણ કર્મમાં અને તેના ફળમાં આસક્તિ ન રાખો, તો તમે બધા મુક્ત જ છો, બંધાશો જ નહીં. અને જો તમે બધા લોકો કર્મોમાં અને તેના ફળમાં આસક્તિ રાખશો તો તમે દુઃખી થશો અને વારંવાર જન્મવું અને મરવું પડશે. કારણ કે કર્મોનો આરંભ અને અંત હોય છે, અને ફળ પણ ઉત્પન્ન થઈને નાશ થઈ જાય છે, પરંતુ કર્મ ફળની ઈચ્છા નાશ નથી થતી. તેને કારણે મનુષ્ય કર્મ બંધનમાં પડે છે. એ કેટલી વિચિત્ર વાત છે કે કર્મ અને તેનું ફળ તો નાશવંત જ છે, પરંતુ તેની ફલેચ્છા અવિનાશી છે, બંધન છે. તેવી જ રીતે જે વસ્તુ નથી રહેતી પરંતુ વસ્તુનો સંબંધ રહી જાય છે, અને સંબંધી નથી રહેતો પરંતુ તેનો સંબંધ રહી જાય છે. આ મૂર્ખાઓની બલિહારી છે મિત્રો. ટૂંકમાં કર્મોથી મનુષ્ય બંધાય છે. કર્મણા બંધતે જંતુ. તો આ શારીરિક દ્રષ્ટિથી ભગવાન કહે છે કે હું કર્મોથી બંધાતો નથી. ગીતા 4 અધ્યાયનો 14મો શ્લોક. કારણ કે મારામાં ન તો કર્મોમાં આસક્તિ છે, ન તેના ફળમાં આસક્તિ છે, અને ન કર્તાપણાનો ભાવ છે. પરંતુ તત્વની દ્રષ્ટિ જોઈએ તો કર્મોની સ્વતંત્ર સત્તા છે જ નહીં. કારણ કે કર્મ સ્વતંત્ર છે જ નહીં. તમે જોડાયા તો નકર જે સ્વાભાવિક કર્મ થાય છે, ક્રિયા થાય છે. ક્રિયા અને કર્મમાં આ ફેર છે. ક્રિયા એ સ્વાભાવિક થાય, અને કર્મ એ પોતાની મતિ અનુસાર. તે સૃષ્ટિ રચનારૂપી કર્મ એ ભગવાનનું સ્વરૂપ છે. કારણ કે સ્વાભાવિક ક્રિયા છે. તે બ્રહ્મ તદ્વિધિ કરતો માધ્યમ કર્મ ચાખિલમ. ગીતા અધ્યાય 7મો શ્લોક 29મો. ભૂત ભાવોદ ભવ કરો વિસર્ગ કર્મ સંગતિ. ગીતા અધ્યાય 8મો શ્લોક 3. તો તાત્પર્ય એ થયું કે સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય વગેરે જે કંઈ પણ થઈ રહ્યું છે તે ભગવાન દ્વારા જ થઈ રહ્યું છે, તથા ભગવાનનું જ સ્વરૂપ છે. ઉત્પન્ન કરવા વાળો, ઉત્પન્ન થવા વાળો, પાલન પોષણ કરવા વાળો, પાલન પોષણ થવા વાળો, નષ્ટ કરવા વાળો અને નષ્ટ થવા વાળો પણ આ બધું એક જ સમગ્ર ભગવાનનું જ સ્વરૂપ છે. ભગવાન જ છે. અહમ કૃતશ્નશ્ય જગત પ્રભવો પ્રલયસ્તથા. ગીતા અધ્યાય 7મો શ્લોક 6. તો સર્વ કઈ ભગવાન જ છે. સર્વ વાસુદેવમિતિ. બીજું કશું છે જ નહીં. પછી ભગવાન કોનાથી વિરક્ત થાય, કોનાથી ઉદાસીન થાય? ઉદાસીન થવા માટે, વિરક્ત થવા માટે, સંબંધ છોડવા માટે બીજાની જરૂર પડે. વાસ્તવમાં તત્વદ્રષ્ટિ જોઈએ તો બીજું કોઈ છે
જ નહીં, ભગવાન ही भगवान है, आत्मा ही आत्मा है, परमात्मा ही परमात्मा है, તો ઉદાસીન પણ થવું કોની સાથે? દાખલા તરીકે પ્રેમ પણ કરવો કોની સાથે? તો ઝઘડો પણ કરવો કોની સાથે? તો મિત્રો, ભગવાન પોતે પોતાને ઉદાસીન અથવા ઉદાસીનની જેમ કહ્યા છે, કારણ કે ભગવાન સિવાય બીજું કશું છે જ નહીં. આ ફક્ત સમજાવવા માટે ઉદાસીનના જેમ વર્તન કરો એમ ભગવાન કહે છે. વાસ્તવમાં પેલું સંતોનું ભજન છે કે મુझे मेरी मस्ती कहा लेके आई, जहो मेरे अपने सिवा कछु नहीं, એ જાગ એ ફીણ એ બુદબુદા, જળ સિવાય કશું જ નથી. તો મિત્રો, ફરી મળીશું આગળના મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, ગીતા સત્સંગને અહીં વિરામ આપીએ. આપ શ્રીમદ ભગવદ્ ગીતા સંપૂર્ણ ક્રમશઃ સરળ ગુજરાતી ભાષામાં સમજવા માંગતા હોય અને હજુ સુધી આપણે ગીતા જ્ઞાન ગંગા ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી મળીશું આગળના શ્લોકમાં.